વસાણાની આ સિઝનમાં શરીરમાં અંદરથી ગરમાવો અને શક્તિ આપનાર અડદિયા નહીં, પણ આજે આપણે કચ્છી અડદિયા બનાવીએ છીએ. કલર, શેપ અને એકદમ સ્ટ્રોંગ ફ્લેવરના કારણે કચ્છી અડદિયા છે ને તે બીજી કચ્છી વાનગીની જેમ અલગ અને વધુ સ્વાદિષ્ટ બને છે. અને તેનું કારણ છે કચ્છી અડદિયામાં ઉમેરાતો એક ખાસ મસાલો. તો આજે આપણે કચ્છી અડદિયાના મસાલો બનાવી તેમાંથી કચ્છી અડદિયા પરફેક્ટ માપ સાથે એક એવી સરળ રીતથી બનાવશું જેથી તમે પહેલી જ વખત અડદિયા બનાવતા હશો ને તો પણ આ વિડીયો જોઈ તમારાથી એકદમ સોફ્ટ અને એકદમ સ્વાદિષ્ટ પરફેક્ટ કચ્છી અડદિયા બનશે. સાદા કે પછી કચ્છી અડદિયા બનાવીએ ને તેના માટે અડદનો લોટ જોઈશે. અહીં મેં 1.5 કપ અડદનો કરકરો લોટ લીધો છે. અડદનો કરકરો લોટ જો માર્કેટમાં સરળતાથી ના મળે ને તો ઘરે જ અડદની દાળને મિક્સરમાં પીસી અને દળી લેવી અને લોટ બનાવી લેવાનો. હવે આ લોટને ધાબો આપવાનો છે. તેના માટે હવે ગેસની લો ફ્લેમ પર પેનમાં 1/3 કપ દૂધ અને 1 ટીસ્પૂન ઘી ઉમેરી બંનેને ગરમ કરી ચલાવી અને મિક્સ કરશું. તુરંત જ દૂધમાં ઘી મિક્સ થઈ અને દૂધનો ઉભરો આવે છે એટલે હવે ગેસ બંધ કરી આ ગરમ દૂધ ઘીનું મિશ્રણ છે તે અડદના કરકરા લોટમાં ઉમેરી દેવાનું છે. દૂધ ઘીનું મિશ્રણ ગરમ છે માટે ધ્યાન રાખી હાથ વડે અડદના લોટમાં મિક્સ કરવાનું છે. અડદિયા બનાવ્યા પહેલાં અડદના લોટમાં આ રીતે ધાબો આપવાથી અડદિયા કણીદાર બને છે. બસ સહેજ એવું હાથ વડે મિક્સ થઈ જાય ને એટલે આ રીતે લોટને 2 હાથ વચ્ચે સરકવાનો છે જેથી આ લોટમાં ક્યાંય પણ ગાંઠા ના પડે અને લોટના કણીએ કણમાં દૂધ અને ઘી છે ને તે વ્યવસ્થિત મિક્સ થઈ જાય. હવે બધા લોટમાં ઘી દૂધનું મિશ્રણ એકદમ સરસ મિક્સ થઈ ગયું છે તો લોટને આ રીતે હાથ વડે પ્રેસ કરી દેવાનો છે. પ્રેસ થઈ જાય ને ત્યાર પછી લગભગ અડધી કલાક માટે આ લોટને એમ જ રહેવા દઈશું. અહીં લોટને ધાબો દીધાને હવે અડધી કલાક થઈ ગઈ છે અને લોટમાં એકદમ સરસ ધાબો પણ દેવાઈ ગયો છે. તો એક થાળીમાં ચાળવાની ચાળણી રાખી ધાબો આપેલ લોટ થોડો થોડો ઉમેરતા જઈશું અને આ રીતે ચાળી લઈશું જેથી અડદિયા બનાવવા માટે એક સતખી કણીઓનો લોટ મળે. જો ચાળણી વડે આ રીતે લોટ ચાળવો ના હોય ને તો આ લોટને મિક્સરના ગ્રાઇન્ડિંગ જારમાં સહેજ એવો પીસી શકાય છે. તો પછી ચાળ્યા વગર પણ લોટની એક સરખી કણીઓ બની જશે. અહીં આ રીતે બધો લોટ ચડાઈ ગયો છે તો હવે અડદિયા બનાવવાનું શરૂ કરીએ. તેના માટે ગેસની ફ્લેમ લો જ રાખી જાડા તળિયાવાળી કઢાઈમાં 1 કપ ચોખ્ખું ઘી ઉમેરી દઈશું. પણ ઘીમાં લોટ શેકાવા પહેલાં ગરમ ઘીમાં અડદિયામાં ઉમેરવા માટેનો ગુંદ તળી લઈએ. અહીં મેં 1/3 કપ ગુંદ લીધો છે તો તેમાંથી પહેલાં થોડો એવો ગુંદ છે ને તે ગરમ ઘીમાં ઉમેરી દઈશું. ગરમ ઘીમાં ગુંદ તળાઈ તુરંત જ ઉપર આવવા લાગશે એટલે સહેજ એવું મિક્સ કરશું. પણ ગુંદ તળવા સમયે ગેસની ફ્લેમ છે ને તે લો જ રાખવાની, નહીં તો ગુંદ છે ને તે બળી જશે અને અંદરથી તળાશે નહીં. તળાયેલા ગુંદને ઘીમાંથી નિતારી એક ડીશમાં ધીમે ધીમે બહાર કાઢી લેવાનો છે. ત્યારબાદ બાકી રહેલા ગુંદને પણ ઘીમાં ઉમેરી અને તળી લેવાનો છે. ગુંદ હવે તળાઈ ગયો છે તો હવે ગરમ થતા બાકી ઘીમાં ધાબો આપેલ અડદનો લોટ ઉમેરી દઈશું. લોટ ઉમેર્યા પછી ઘીમાં લોટ ધીમે ધીમે મિક્સ કરતા લોટમાં ઘી ઓછું લાગે છે તો વધુ 1/3 કપ જેટલું ઘી શેકાતા લોટમાં ઉમેરી દેવાનું છે. ઘી ઉમેરી હવે લોટ મિક્સ કરતા હવે અડદનો લોટ છે ને તે મિક્સ કરવામાં થોડો સરળ રહે છે. સતત મિક્સ કરી અને શેકાતા હવે લગભગ 3 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને લોટ શેકાવાની એકદમ સરસ સુગંધ પણ આવવા લાગી છે. સાથે લોટ મિક્સ કરવામાં હવે હળવો પણ લાગે છે અને કલર પણ ચેન્જ થઈ સફેદમાંથી થોડો એવો યેલોઇશ થયો છે. પણ પરફેક્ટ અડદિયા બનાવવા માટે લોટ પરફેક્ટ શેકાય નહીં ને તો અડદિયા બન્યા પછી ખાવામાં સ્ટીકી લાગશે. અહીં આ રીતે ગેસની લો ફ્લેમ પર વધારે સતત મિક્સ કરતું જવાનું છે. ટોટલ હવે મિક્સ કરી અને શેકાતા લગભગ 8 મિનિટ જેવો સમય થઈ ગયો છે. શેકવાનું શરૂ કર્યું ને ત્યારે ઉમેરેલો લોટ અને અત્યારે પરફેક્ટ ગોલ્ડન બ્રાઉન લોટનો કલરનો ડિફરન્સ અહીં તમે જોઈ જ શકો છો. લોટ પરફેક્ટ શેકાઈ ગયો છે અને એકદમ સરસ સુગંધ તો આવી જ રહી છે અને લોટની કણીઓ પણ એકદમ લાલાશ પકડવા લાગી છે. બસ પરફેક્ટ લોટ શેકાઈ ગયા પછી ગેસની ફ્લેમ હવે બંધ કરી દેવાની છે. ગેસ તો બંધ કરી દીધો છે પણ કઢાઈ હજી ગરમ છે માટે તુરંત જ આ શેકાયેલા લોટમાં પ્રથમ કાજુના ટુકડા અને ત્યાર પછી બદામના ટુકડા ઉમેરી દઈશું. કાજુ, બદામ, પિસ્તા જેવા ડ્રાયફ્રૂટ ચપ્પુ કે કટર વગર મિનિટોમાં ટુકડા કરવાની રીતનો વિડીયો મેં 2 દિવસ પહેલાં જ અમારી ચેનલ પર શેર કર્યો છે અને તેની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો આ વિડીયો જરૂરથી જોઈ લેજો કારણ કે આ વિડીયો તમને ખૂબ જ ઉપયોગી થશે. હવે સાથે જ ઉમેરશું 1/2 કપ માવો. હવે આ ગરમ મિશ્રણમાં માવો અને ડ્રાયફ્રૂટ સરસ રીતે મિક્સ કરી દેવાનો છે. અહીં મિશ્રણ ગરમ જ હોવાથી ડ્રાયફ્રૂટ પણ સરસ રોસ્ટ થઈ જશે અને માવો પણ એકદમ સરસ શેકાઈ જશે અને કચાશ પણ દૂર થઈ જશે અને અલગથી શેકવાની જરૂર પણ નહીં પડે. બસ ડ્રાયફ્રૂટ અને માવો લોટમાં મિક્સ થઈ અને શેકાઈ ગયો છે
તો આ સમયે તળેલો ગુણ છે ને તે શેકેલા લોટ, ડ્રાયફ્રૂટ અને માવાના મિશ્રણમાં ઉમેરી દઈશું. સાથે જ ઉમેરશું કચ્છી અડદિયા બનાવવા માટેનો મસાલો. પ્રથમ આપણે 2 ટેબલસ્પૂન જેટલો આ મસાલો ઉમેરી દેવાનો છે. હવે અડદિયાના મસાલાને આ ગુંદ અને લોટના મિશ્રણમાં મિક્સ કરશું. અડદિયામાં કચ્છી અડદિયાનો મસાલો ઉમેરવાથી આ અડદિયા છે ને તે સાડા અડદિયા કરતાં કલર અને સ્વાદમાં ચડિયાતા બને છે. અહીં આ કચ્છી અડદિયાનો મસાલો પણ જાતે જ બનાવેલો છે અને આ મસાલો બનાવવામાં ઉમેરાતા ઇન્ગ્રેડિયન્ટ અને તે બનાવવાની રીત હું આ અડદિયા બની જાય ને એટલે આ જ વિડીયોમાં બતાવવાની છું. હવે તુરંત જ બધું એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. કચ્છી અડદિયા કલરમાં ડાર્ક અને મસાલાની એકદમ સ્ટ્રોંગ ફ્લેવર હોય છે, માટે હજી વધારે 2 ટેબલસ્પૂન જેટલો મસાલો ઉમેરી દઈશું. અહીં મસાલો મિક્સ કરતાં સાથે શેકેલા લોટ, ડ્રાયફ્રૂટ અને ગુંદના મિશ્રણનો કલર ડાર્ક બ્રાઉન થઈ ગયો છે. હવે આ મિશ્રણને ઠંડુ થવા દઈએ અને અડદિયા માટેની ચાસણી બનાવી લઈએ. ચાસણી બનાવવા માટે ગેસની મીડિયમ ફ્લેમ પર એક પેનમાં પોણો કપ ખાંડ ઉમેરી દઈશું. પોણો કપ ખાંડમાં ફક્ત ખાંડ ડૂબે ને એટલું જ પાણી ઉમેરવાનું છે. પાણી ઉમેરાઈ જાય ને એટલે હવે ખાંડ છે ને મિક્સ કરતા જઈ અને ઓગાળશું. લગભગ 1 જ મિનિટ સતત મિક્સ કરતાં ખાંડ પાણીમાં ઓગળી ગઈ છે અને હવે ચાસણી પણ ઉકળવા લાગી છે. અડદિયા અંદરથી સોફ્ટ બને અને લાંબા સમય સુધી સારા અને એ સ્વાદના રહે ને તે માટે પરફેક્ટ ચાસણી બનવી ખૂબ જરૂરી છે. માટે આ ચાસણીને લગભગ વધારે 3 થી 4 મિનિટ ઉકળવા દઈશું અને ઘાટી થવા દેવાની છે. અહીં લગભગ 3 થી 4 મિનિટ ચાસણી ઉકળ્યા પછી હવે ઘાટી થઈ ગઈ છે. તો આ ચાસણીના 1 થી 2 ડ્રોપ છે ને તે એક ડીશમાં લઈ અને ઠંડા થવા દેવાના છે. આ સમયે પણ ચાસણીનો ગેસ છે ને તે ધીમો રાખવાનો અથવા તો બંધ કરી દેવાનો, જેથી ચાસણી છે ને તે વધારે ઘાટી ન થઈ જાય. લગભગ અડધી મિનિટમાં આ ડ્રોપ છે ને ઠંડુ થઈ ગયું છે એટલે આંગળી અને અંગૂઠા વડે ચાસણી ચેક કરશું. ચાસણીનો પહેલાં એક તાર બનવાની શરૂઆત થાય છે અને ધીમે ધીમે એક તાર આખો બની જાય છે. બસ જેમ ચાસણી ઠંડી થશે ને તેમ પરફેક્ટ એક તાર બની જશે. બસ ચાસણીનો એક તાર બની જાય ને એટલે સોફ્ટ અડદિયા માટેની પરફેક્ટ ચાસણી બની ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ગરમ ચાસણીને આ રીતે બનાવેલા અડદિયાના મિશ્રણમાં ઉમેરી દેવાનો છે. અહીં ચાસણી ઉમેરાઈ ગઈને પછી તુરંત જ બધું મિશ્રણ મિક્સ કરશું. જુઓ, નોર્મલ અડદિયાથી થોડા ડાર્ક કલરના આ અડદિયાનું લચકા જેવું મિશ્રણ બન્યું છે. અત્યારે આ મિશ્રણ ચાસણીના લીધે ગરમ છે અને ચાસણી ઉમેરી છે માટે થોડું સોફ્ટ પણ લાગે છે. આ સમયે લગભગ 3 ટીસ્પૂન જેટલી ખસખસ પણ ઉપરથી ઉમેરી દેવાની છે, કારણ કે કચ્છી અડદિયા છે ને તે ખસખસ વગર તો અધૂરા કહેવાય છે. ખસખસ અડદિયાના મિશ્રણમાં મિક્સ થઈ જાય ને એટલે આ મિશ્રણ હાથથી અડદિયા વાળી શકાય ને તેવું ઠંડુ થાય ને ત્યાં સુધી ઠંડુ થવા રાખી દઈશું. ત્યાં સુધીમાં આપણે કચ્છી અડદિયાનો મસાલો બનાવી લઈએ. કચ્છી અડદિયાનો મસાલો બનાવવા માટે ચટણીનો ઝાડ લઈશું. તેમાં વજન પ્રમાણે 5 ગ્રામ તજ, 5 ગ્રામ બાદિયાન ફૂલ, 5 ગ્રામ એલચી, 5 ગ્રામ લવિંગ ઉમેરશું. સાથે જ 2 મોટી એલચી, જેને એલચા પણ કહેવાય છે, તે ઉમેરશું. તેની સાથે અડધું જાયફળ પણ ઉમેરી દેવાનું છે. હવે ઝાડનું ઢાંકણ ઢાંકી આ આખા મસાલાને પીસી લઈશું. પીસ્યા પછી ઝાડનું ઢાંકણ ખોલી જુઓ, પાવડર બની ગયો છે, પણ હજી વધારે તેમાં મસાલા ઉમેરવાના બાકી છે. માટે હવે જારમાં પીસેલા મસાલામાં 20 ગ્રામ સૂંઠ પાવડર, 10 ગ્રામ કાળા મરીનો પાવડર, 5 ગ્રામ જાવંત્રીનો પાવડર, 10 ગ્રામ કાળી મૂસળીનો પાવડર, 10 ગ્રામ સફેદ મૂસળીનો પાવડર, 10 ગ્રામ સફેદ મરીનો પાવડર અને 10 ગ્રામ ગંઠોડા પાવડર ઉમેરી દઈશું. ઝાડનું ઢાંકણ ફરી ઢાંકી અને બધું ફરીથી એકવાર પીસી લેવાનું છે. પીસ્યા પછી બનેલા કચ્છી અડદિયાનો મસાલો લગભગ 80 ગ્રામ જેવો વજનમાં થયો છે, તો તેને બાઉલમાં કાઢી લઈશું. અહીં મને જેટલા મસાલા આખા મળ્યા ને તેને મેં આખા વાપર્યા છે અને બાકીના મસાલાનો પાવડર મળ્યો ને તો તે ઉમેર્યો છે. આ બધા મસાલા આખા અથવા તો પાવડરના સ્વરૂપમાં આયુર્વેદિક સ્ટોરમાં કે પછી સરૈયાની દુકાનમાં સરળતાથી મળી જાય છે. આ કચ્છી અડદિયાના મસાલામાં જાવંત્રી પાવડર, કાળા અને સફેદ મરીના તથા બાદિયાનની એક સ્ટ્રોંગ ફ્લેવર અને તીખા સ્વાદના લીધે સાદા અડદિયા કરતાં કચ્છી અડદિયા સ્વાદમાં અને સુગંધમાં અલગ પડે છે અને વધારે ચડિયાતા સ્વાદના બને છે. અને અહીં મેં આ 80 ગ્રામ મસાલામાંથી આટલા કચ્છી અડદિયા બનાવવામાં લગભગ 50 ગ્રામ જેટલો આ કચ્છી અડદિયાનો મસાલો ઉમેર્યો છે. કચ્છી અડદિયાના મસાલાની આ રીત જોયા પછી બીજી સાઈડ સહેજ ઠંડા પડેલા અડદિયાના મિશ્રણને હાથથી અડકી શકાય ને તેવું ઠંડુ થઈ ગયું છે. કચ્છી અડદિયાના શેપ એકદમ ગોળ હોય છે, માટે આપણે રાઉન્ડ મોલ્ડ લઈશું. તેમાં સમાઈને એટલું અડદિયાનું મિશ્રણ આ રીતે હાથ વડે ઉમેરી દેવાનું છે અને ગોળ મોલ્ડમાંથી બંને બાજુ સહેજ પ્રેસ કરી આ રીતે મોલ્ડમાંથી કાઢ્યા પછી ગોળ શેપનો કચ્છી અડદિયો બની અને તૈયાર થઈ ગયો છે.
એકચ્યુઅલી કચ્છી અડદિયા આવા ગોળ શેપમાં પણ થોડા એવા લાંબા અને વધારે થિકનેસના હોય છે, પણ મેં તો અહીં મારી પાસે જે મોલ્ડ હતો ને તે ગોળ મોલ્ડ વાપર્યો છે. તૈયાર થયેલા અડદિયાને ડીશમાં રાખ્યા પછી કચ્છી અડદિયાને પિસ્તા વડે ગાર્નિશ પણ કરી લઈશું. હવે આ જ રીતે મોલ્ડના ઉપયોગથી બધા અડદિયા વાળી અને તૈયાર કરી લેવાના છે. ફક્ત 1.5 કપ લોટમાંથી જ 24 થી 25 નંગ કચ્છી અડદિયા બની અને તૈયાર થયા છે. અડદિયાનો ટુકડો કરતાં તમે જોઈ શકો છો, પરફેક્ટ ચાસણીને કારણે જરા પણ જોર આપ્યા વગર એકદમ સરળતાથી ટુકડો થઈ જાય ને તેટલા સોફ્ટ આ અડદિયા બન્યા છે. અને સ્ટ્રોંગ ફ્લેવર સાથે આ કચ્છી અડદિયાનો સ્વાદ એકવાર તમે ચાખશો ને તો મોંમાં ચોક્કસ રહી જ જશે, એટલા સ્વાદિષ્ટ. તો ફ્રેન્ડ્સ, આ શિયાળામાં સાદા અડદિયાથી બિલકુલ અલગ સ્વાદના કચ્છી અડદિયા જરૂરથી બનાવજો અને કોમેન્ટ બોક્સમાં લખીને કહેજો કે તમને આ અડદિયાનો સ્વાદ ભાવ્યો કે નહીં. સાથે જ જો રેસિપી ગમી હોય ને તો લાઇક કરી અને શેર કરજો. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલ બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો. સાથે જ અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આવી યુનિક અને ઉપયોગી રેસિપીના અપડેટ્સ તમને તુરંત જ મળી રહે. ફરી મળશું ઉપયોગી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો.